લાલ ને વાદળી પૂરા થઈ ગયા છે, હવે પીળો જગમાહટ જરૂરી થઈ ગયો છે. એટલે લાલ બત્તી આવી ગઈ, વાદળી પણ થઈ ગઈ, પણ પીળો એટલે થોભો. પણ હવે તમારે થોભવાનું નથી અને થોભ્યા વગર તમારે આગળ વધવાનું છે. એને જોઈએ ને એટલે એ હસતો જ હોય, ગમે એટલું હોય, પ્રસન્નતાથી એનું શરીર બનેલું છે. મૂળ પ્રસન્નતાનો માણસ છે. જ્યાં સુધી હું જાણું ત્યાં સુધી કોઈને પણ એ જવાબ આપ્યા વગર રહેતો નથી. એના ફેસબુકના બધા ચાહકોને જવાબ આપે છે, પછી કેટલા કેવા કેમ આપવા એ પણ એની સ્વતંત્રતા છે, પછી એના પરિણામો જે આવે એ. પણ ભાષા જ એની પ્રેમિકા છે. ગોપીઓમાં એ ગોપનીય છે, વાચકોમાં એનો વિજય છે, નામ એ વસાવડા જય છે. એને રજૂઆતનું રજવાડું ઊભું કરવા વિનંતી કરું છું. જય વસાવડા. મારી મૂંઝવણ તો એ છે કે હું તો કાયમ હૃદય નીચોવીને જ લખતો બોલતો અને ફેસબુક ઉપર રીટાબેને કહ્યું એમ કોમેન્ટ કરતો માણસ, એટલે આજે કંઈ વિશેષ વિષય વધારાનો કહેવો પડે એવો છે નહીં. પણ મને આનંદ એ છે કે હૃદય નીચોવીએ ત્યારે સામે પણ એવી વ્યક્તિઓ જોઈએ ને કે જે ઝીલી શકે, સાડા ત્રણ વજ્ર ઝીલી શકે એવી છાતી મારી સામે બેઠી છે અને એનો મને આનંદ છે. અને ત્યાં હૃદય નીચોવાની એક ઓર મોજ હોય છે. ભદ્રાયુભાઈ, અંકિત બધા જે કવિતા લઈને આવ્યા, એટલે હું તો લઈને નહોતો આવ્યો, મગજમાં કેવો વિચાર નહોતો કર્યો, પણ પછી મને એમ થયું કે હૃદય નીચોવું એ વાત તો સારી, પણ પછી સંઘે શક્તિ કલોય ઉગે એવું પણ રાખવું. એટલે બધા કવિતાની વાત કરે અને બાપુ સામે બેઠા હોય તો આપણે કવિતાથી શરૂઆત કેમ ન કરવી, એટલે મને હેમંત શાહ યાદ આવ્યા. અને બહુ સરસ મજાની એમની કવિતા, આજના વિષય માટે જ જાણે એમને લખી હોય વર્ષો પહેલાં, એવી સરસ મજાની કવિતા. કાગળની એક બાજુ લખવું, બીજી રાખવી કોરી. આપણે સામાન્ય રીતે લખવામાં આ જ કરતા હોઈએ છીએ, કાગળની એક બાજુ લખવું, બીજી રાખવી કોરી. અહીં ગામની ગલી કૂચી ને ત્યાં અજ સાવ અજાણ્યો પ્રાંત, આ બાજુ છે હળવું મળવું, ત્યાં અદ્ભુત એકાંત. બે રાખવાનું, એક બાજુ કોરીએ રાખવાની, એક બાજુ ભરેલીએ રાખવાની. એકાંત પણ રાખવાનું, હળવા મળવાનું પણ રાખવાનું. અહીંયા વૃક્ષો જળને પથ્થર, ત્યાં આકાશ બિલોરી. કાગળની એક બાજુ લખવું, બીજી રાખવી કોરી. ભીંજાવું સુકાવું ક્યારેક ઘાસ બનીને ઉગવું, લીલું છે શરીર કે મન ના કંઈ એવું પૂછવું. પગ માટીમાં ખૂપિયા છે પણ હોઠે ઓસ કટોરી. કાગળની એક બાજુ લખવું, બીજી રાખવી કોરી. પગ માટીમાં ખૂપિયા છે પણ જીભથી તો તમે શબનમ, ઝાકળ વરસી રહી છે પ્રભાતની, એ તમે ચાટી શકો છો, તો એ ચાટી લેવી ભલે પગમાં કાદવ હોય. હા, આ જલસો છે જીવનનો. જો હૃદય નીચોવીને વાત કરવાની હોય તો જલસાની વાત મારે કરવી છે. જળના રૂપે શાંત કદી તો ક્યાંક ફીણાઈને વહેવું, પથ્થરનો અવતાર મળે તો ક્યાંક છીણાઈને રહેવું. સુકાયેલું કાષ્ઠ બનો પણ કૂપળ રાખવી ઓરી. કાગળની એક બાજુ લખવું, બીજી રાખવી કોરી. બધાની જિંદગી હોય છે તો આવી છે. બધા ક્યાંક ને ક્યાંક રત્નેશમ કહેતા કે ઓશો પણ બધાએ યાદ કર્યા વારાફરતી. ઓશો એવું કહેતા રીટાબેન કે જિંદગી ખુલ્લી કિતાબ જેવી હોવી જોઈએ, પણ જેમને અક્ષર જ્ઞાન હોય એની પાસે જ પાનાઓ ખોલવા. દરેકને ચોપડીઓ આપશો ચાનો કપ મૂકીને જતા રહેશે. એટલે બધે ચોપડીઓ ખોલવાની, પાનાઓ ખોલવાની જરૂર નથી. પણ આજે મજા આવે એવી વાત છે. અને આખો જો ઉપક્રમ જોઈ રહ્યો છું, બાપુને ઘણી વાર જોઉં. હમણાં નિલેશભાઈને કહેતો હતો, કથાના પ્રથમ દિવસે આવ્યો અને રાતના અમે રીટાબેનની ઘરેથી બહાર નીકળ્યા અને બહાર બધું સરસ સજાવેલું, નાય આવું જા, તલગાજળ ઊભું કરેલું છે એવું, ત્યાં પણ અલગ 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 બધું ઊભું થયેલું. ને જોઈને મેં એમ કહ્યું, મેં કીધું મને ઘણી વાર એવું થાય અને આ હૃદય નીચોવીને વાત કહેવાની છે, એટલે આમ પહેલાં સામાન્ય રીતે ન કહું, પણ આજે જાહેરમાં કહી દઉં છું. નહીતર તો મેં નિલેશભાઈ એકને જ કહી છે ખાનગીમાં, નામ દઈને કહું છું એટલે સાક્ષી પણ છે, એક એવું નથી ગપ્પા મારું છું. મેં એમ કહ્યું કે મને બાપુ બોલે એમાંથી તો ઘણું મળે છે, બધું તો સાંભળી નથી શકતો, બધી વખતે હાજર પણ નથી રહી શકતો, પણ હું જ્યારે જ્યારે બાપુને જોઉં ને ત્યારે બાપુના મૌનમાંથી મને જે સંવાદ મળે છે ને એ બાપુની વાણીમાંથી પણ નથી મળતો. મારી અનુભૂતિ છે, મારી અંગતની અનુભૂતિ છે, પણ એ છે. કાબિલે તારીફ હોને કે લીએ વાકી પે તકલીફ હોના જરૂરી હૈ.
કેમ બનાવી, આ કક્ષાએ કેમ પહોંચાય. કાબિલે તારીફ છે પણ વાકીફે તકલીફ પણ છે, એટલે કાબિલે તારીફ છે. અઘરું કામ તો આ છે, વાકીફે તકલીફ હોવું. કારણ કે કલયુગની બીજી કોઈ નિશાની શું હોય કે કેલેન્ડરમાં કલયુગ નથી આવતો હોતો, બીજાની મુસીબતમાં તમને મોજ આવવા લાગે ને એટલે તમારા ઘરમાં કલયુગ આવે છે. કોઈક મુસીબતમાં છે, એની જોઈને તમને મોજ આવે છે કે હા આવ્યો ને, આની મોટી ગાડી લઈને ફરતો તો પડ્યો ને ગોબો, તમને આનંદ થાય છે કારણ કે તમને એમ લાગે છે કે આ ગાડી મારી પાસે હોવી જોઈતી હતી ને એની પાસે પહોંચી ગઈ, એટલે એ ગોબામાં તમે બહુ ડોબાની જેમ તમારો મોજ શોધો છો. અને એ જોઈને આપણને એમ થાય કે આ જે ભદ્રાયુભાઈ જે વ્યથા કહેતા હતા કે ભાઈ આ કોની સામે, આ કેમ, પેલા કાકબાપુએ કેટલા વર્ષો પહેલા કદાચ ભદ્રાયુભાઈનો જન્મ નહીં હોય એ જમાનામાં કાકબાપુએ કહ્યું કે અમે નિસરણી થઈને ઊભા અને ચડનારા કોઈ ન મળ્યા, અમે તો સીડીના પગથિયા થઈને બેઠા હતા પણ ઉપર પગ મૂકીને ચડે એની અમે રાહ જોતા હતા, કોઈક ચડી જાય પણ કોઈક મળ્યા નહીં અમને ચડનારા. અઘરું કામ આ છે. જે ગાંધી બાપુની આપણે વાત કરવા માટે બેઠા, આપણે એની માટે આ કથાનું નિમિત્ત બન્યું, આ આ કાર્યક્રમ નિમિત્ત બન્યો. હું મારા એંગલથી જોઉં ને તો મને એવું લાગે કે મારો એક ખૂણો ધબકે છે, પેલો બળિયા દેવ બર્બરિક, જેને એવું કહેવામાં આવેલું કે જે હારતો હોય ને એના પક્ષે રહેજે, અને પછી એને સમજાણું નહીં કે કોણ હારે છે ને કોણ જીતે છે ને એમાં ખોટા પક્ષમાં પહોંચી ગયો અને પછી તો કૃષ્ણે એનો ઉદ્ધાર કરી દીધો. મને કાયમ એવું થાય, આ મારી હૃદયની ચોવીને વાત, કંઈક નવી વાત, કે જે મિસફિટ છે, જે ફિટ નથી થતા ચોકઠામાં, જે ફ્રેમમાં જડાતા નથી, જે બહાર નીકળી જાય છે પાંજરાઓ તોડીને પોતાની પાંખો ફફડાવતા અને એને કારણે અડખામણા બળે છે, ત્યાં ત્યાં મને એમ લાગે છે કે મારો જીવ ત્યાં ધબકે છે. એવા લોકોની વાત મારે કહેવી છે, એવા લોકોની હૃદયમાં મારે ઝાંકવું છે, એવી કથાઓ મારે સાંભળવી છે, એવી ફિલ્મો હું જોઉં, એવી કોઈ વાત મળે કે આને સમજી ન જ શક્યો જમાનો, આને પૂરેપૂરો પામી ન જ શક્યો જમાનો. ગાંધીજી મિસફિટ હતા, ગોળી એટલે મળી, મિસફિટ હતા. એને એને એ જે કરતા હતા એમાં બધા લોકો, આપણે તો મેં કહ્યું હતું રાજકોટમાં બાપુ હાજર હતા કે આપણા દેશમાં ડબ્બાઓ રેડીમેડ હોય જ છે, એ એન્જિન જ શોધતા હોય છે જોડાઈ જવા માટે. ગાંધીજી મળ્યા તો ગાંધીજીની પાછળ જોડાઈ ગયા, ને પછી ઓશો મળ્યા તો ઓશો પાછળ જોડાઈ ગયા, નહીં તો રેડીમેડ ડબ્બાઓ છે એમાં કંઈ ફેર જ નથી, એને એન્જિન જ જોઈતું હોય છે અને એક એન્જિન પૂરું થાય બીજા એન્જિનમાં જોડાઈ જાય. પણ એ ગાંધી મિસફિટ હતો, એ સોક્રેટિસ મિસફિટ હતો, એ નરસિંહ મિસફિટ હતો. ફિટ નથી થતો તમારી સોસાયટીમાં, તમારા ચોકઠામાં, તમારી વ્યાખ્યાઓમાં, તમારા બંધનોમાં. અને જે કંઈક જુદી વાત કરે છે, જે કંઈક આગળની વાત કરે છે, જે ઉપર આગળ જોઈને કશીક વાત કરે છે, જે સમરસતાની આજે સરકારે દુહાઈ દેવી પડે, એ નરસિંહ 500 વર્ષ પહેલાં કડતાલ લઈને ગાય અને એટલે એને નાતબાર મૂકવામાં આવ્યા. સાહેબ આ નાતબારી તો ચંદ્રક છે છાતી ઉપર પહેલેલો સુવર્ણનો, કે હારું છું હું તમારાથી, હું ફિટ નથી થતો તમારામાં. હા બેઠા, મારી નાતે બેઠી જ છે ને, આ નાના વટીઓ બેઠા હોય એટલે મારી નાત આવી ગઈ એમાં. પણ એ જે બહાર મુકાવું, એ ઝેરના કટોરાઓ પામવા, એ ક્રોસ ઉપર ચડાઈ જવું, આ જગતના મિસફિટો છે. જે રમૂજમાં વાત કહેવાય જાય છે, અડધા અડધ તો બીજા કંઈ કર્યું જ નથી, કોકે કંઈક ચિત્રો બનાવ્યા, કોકે પુસ્તકો લખ્યા, કોકે વાણી કોઈ વ્યાખ્યાનો આપ્યા, આ જેનો ગુનો, શબ્દ એનો ગુનો, અભિવ્યક્તિ એનો ગુનો, આઝાદીને પકડવા ગયા એનો ગુનો. અને એટલે આ વાત હૃદય નીચોવીને ભદ્રાયુભાઈ કહ્યું કે કોને કોને વાત કરવી, ક્યાં વાત કરવી, હોકારા કોણ દેશે. સાહેબ હોકારા શું, આ ભણકારાનો પ્રદેશ આવી ગયો. હોકારા તો આપે કે ન આપે, ભણકારા લાગે છે તમને, એમ લાગે છે કે હોકારો આપ્યો હોકારો આપ્યો. આપણે પૂછીએ છીએ કેમ છો કેમ છો કેમ છો, સારું છે કે લોકો થોડાક દંભી છે એટલે મજામાં છું કે નીકળી જાય છે આગળ. જો ખરેખર કહેવા બેસે ને કે કેમ છો તો આપણે પહોંચી ન શકીએ જ્યાં જવાનું છે ત્યાં. આ જેટલા મિત્રો બેઠા છે એ દરેકને હું પકડી પકડીને પૂછું કેમ છો, તો કોક કહેશે કે ભાઈ આજે મારે જે જવાનું હતું ત્યાં ગાડી મારી મોડી પડી ને આજે પંચર થઈ ગયું ને આજે મારી ગર્લફ્રેન્ડ છોડીને જતી રહી ને આજે બ્રેકઅપના મેસેજ આવ્યા ને આજે પગાર વધારો થવાનો હતો એ નથી આવ્યો ને. આ બધી કથાઓ સાંભળવા આપણે નવરા નથી હોતા સાહેબ, ખરેખર પૂછીએ તો. એટલે સારું છે, કરો દંભથી, આપણે પ્રેમથી પૂછીએ છીએ, એની દંભથી વિવેકથી સ્મિત આપીને છટકી જાય છે મજામાં મજામાં મજામાં. તો આ જે મિસફિટ ક્યાંથી આવે છે, આ મિસફિટ્સ, કારણ કે એની એનો એંગલ જુદો છે. આપણને જે ફોટોગ્રાફર ગમે એ ફોટોગ્રાફર શું કામ ગમે, કારણ કે આપણે જે દ્રશ્ય જોઈએ છીએ એને રૂટીન થઈ જાય છે, એમાં એ ચેન્જ લઈ આવે છે, એમાં એ પરિવર્તન લઈ આવે છે, એનો એંગલ જુદો છે, એની આંખ બદલાવે છે, એની દ્રષ્ટિ બદલાવે છે, અને એટલે આપણને એમ લાગે છે કે આ ફોટો તો અદ્ભુત ફોટો પડ્યો. સાહેબ જે એની કળા તમને ગમે છે ને એ વરદાન પણ છે અને શ્રાપ પણ છે, કારણ કે એનો જોવાનો એંગલ જુદો પડ્યો તમારાથી. આજે તમને ગમે છે એટલે તમે વાહવા કરો છો, પણ જે દિવસે નહીં ગમે તે દિવસે તમે એમ કહેશો કે અમારા જેવો નથી, માટે આને ફાંસી લટકાવો, માટે આની ઉપર પથ્થર ફેંકો, માતાને કચડીને આગળ વધો.
કારણ કે પહેલાં તમને એ જ કારણથી ગઈ મોકલી, એક એડવર્ડ સિઝરહેન્ડ્સ નામની એક અંગ્રેજી ફિલ્મ જોઈ હતી બાપુ, જેમાં એક વૈજ્ઞાનિક એક માણસ બનાવે છે પણ એ ગુજરી જાય છે અને હાર્ટ એટેક આવે છે, હૃદયની જ વાત છે આમાં, એટેક આવે છે અને ગુજરી જાય છે અને હાથ બનાવવાના ચૂકાઈ જાય છે. આખો માણસ રેડી છે જીવતો, પણ હાથમાં કાતર એણે જે રાખી છે પહેલાં હાથ મૂકવા માટે, એ કાતર એમને એમ રહી જાય છે. પછી એ ગામમાં આવે છે અને શરૂઆતમાં તો ગામ ખુશ થઈ જાય છે, કહો જોણું થાય, લોકો ઇન્ટરવ્યૂ કરે, ટેલિવિઝનની કેમેરાવાળા આવે કે હાથમાં કાતર હોય એવો માણસ, પહેલો બધો આમ આમ કાતર કરીને કોકના વાળ કાપી દે, લોકો કે વાહ મને બ્યુટિફુલ બનાવી દીધા, કોઈનો બગીચો બનાવી દે આમ કટકટ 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 કરીને, લોકો કે વાહ આપણો બગીચો સંવારી દીધો. એક દિવસે એનાથી એક વ્યક્તિને બચાવવા જતા એની કાતર છે એના ગાલ ઉપર લાગી જાય છે અને લોહી નીકળે છે, ટોળું એને મારવા જાય છે. હાથમાં કાતર નો શોભે, આવો આવો હિંસક નાલાયક માણસ આ શોભે નહીં, ગામની બહાર મૂકો એને, તકડી મૂકો એને બહાર. જે કાતર એના માટે વરદાનનું કારણ હતું, જેને કારણે એને પ્રસિદ્ધિ મળી, જેને કારણે એને સ્વીકૃતિ મળી, એ જ કાતરને કારણે લોકો એનો જીવ લઈ લેવા માટે ઉતારું થઈ જાય છે. આ છે સમાજ, આ છે દુનિયા. એટલે બહુ ભીખાલસાથી હૃદય વિચોવીને વાત કરું તો દુનિયાનો પ્રેમ લેવો, પણ દુનિયાના પ્રમાણપત્રો ન લેવા. પ્રેમ લેવો, મોજથી લેવો, ભાલથી લેવો, અને પ્રેમ મળે જ છે સાહેબ. મુશ્કેલી એ છે કે અમૃત મંથનની કથા આપણે ધ્યાનથી સાંભળી નથી, આપણે વાંચી નથી, એના ઉપર મનન નથી કર્યું. જ્યારે જ્યારે જગતમાં અમૃતનું મંથન કરવા માટે તમે જાઓ ને, ત્યારે દેવો અને દાનવો બેય મળે જ, દેવે હોય અને દાનવ પણ હોય, અને અમૃત મંથન કરવાની શરૂઆત કરો તો વિષ પણ નીકળે, સીધું અમૃત હાથમાં ન આવે, પણ યાદ એટલું રાખવાનું કે વિષની અંજલી હોય જે કોઈ નીલકંઠ, કોઈ મહાદેવ, કોઈ શિવ પોતાના ગળામાં આજીવન રાખી શકે, ન ઉતારે એટલે પોતાનો નાશ થાય, ન થૂકે એટલે દુનિયાનો નાશ થાય, પોતાની અંદર જીરવીને એમને રાખી શકે એવા નીલકંઠે અમૃતની અંજલી ઝીલી લે ને, તો છેક સુધી જો વલોણું તમારું ફરે તો અમૃતનો તો ઘડો આવે, કુંભ આવે આખે આખો. હું શું કામ એવી વાત કરું, મને આ રીટાબેન મળ્યા, અહીં જયેશભાઈ વોરા કરીને એક ભાઈ બેઠા છે એ મળ્યા, અહીં પ્રજ્ઞાબેન બેઠા છે એ મળ્યા, હવે હું નામ લેવા જઈશ તો મારો સમય આમ જ પૂરો થઈ જશે. હું એમ કહું છું કે આ લોકોને હું ઓળખતો જ નહોતો, અચાનક મળતા ગયા, અચાનક મળતા ગયા, અને મળતા ગયા તો એણે જેટલા ઉજવણા મને જગત આપ્યા ને એના કરતાં વધારે મલમ મને એ લોકોએ આપ્યા છે. એટલો પ્રેમ મળે એમની આંખમાં જોઈને, એમના રણકા અને એમના લેકા સાંભળીને, એમની વાત સાંભળીને, તો મને એમ થાય કે ઓહો આવા માણસો છે જગતની અંદર. ભદ્રભાઈ તમે સૈફ સાહેબને યાદ કર્યા કે બહુ જીવનની સમય સાંજે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા, પણ મને એ થાય કે જીવનની સમી સાંજે થોડેક કલાકો થોડીક મિનિટો બાકી છે, શું કામ જખમોની યાદી હજી એ ગણવા બેસો છો. મલમોની યાદી જુઓ ને એ છે, પણ આપણને પકડી નથી શકતા કે મલમ ક્યાંથી આવ્યા. જખમોની જ યાદી વાગવાડા કરવાની, જખમોની જ યાદી, જખમો તો આપવાવાળા આપીને જતા રહેશે, કાંઈ વાંધો નહીં, એની પાસેથી શીખવાનું આપણે, જેને જખમો આપ્યા એને વંદન કરવાના, એને કારણે ખબર પડી આપણને એક માણસ આવા હોય, દુનિયા આવી હોય, આવી રીતે કંઈક આપણી સામે કૂટનીતિ થઈ શકે, આવી રીતે આક્ષેપ થઈ શકે, કાંઈ વાંધો નહીં, એણે આપણને વધારે મજબૂત બનાવ્યા. જે મસલ તૂટે એ વધારે મજબૂત થાય. તો હું તો ઘણીવાર જુવાન જાઉં કહેતો હોઉં છું કે હૃદય તૂટે તો બહુ વાંધો ન લેવો, મરવા ભરવાનો વિચાર ન કરવા. અખાડાનો નિયમ છે કે જે સ્નાયુ તૂટે એ સ્નાયુ હનુમાનજી જેવા મજબૂત થાય. તો હૃદય પણ એક સ્નાયુ છે, ચાર પાંચ વાર તૂટશે તો વધારે જોરવાળું થશે, વધારે પાવરફુલ થશે. પણ આ જે વાત છે, મલમ મળે જ છે. આપણે મુશ્કેલી શું છે, કર્મના નિયમને આપણે એટીએમ સાથે સરખાવશું ને તો બહુ સરસ રીતે સમજવા મળશે. આપણે જ્યારે પૈસા જમા કરાવવા જઈએ છીએ ને બેંકમાં, સિરિયલ નંબર લખીને હવે રાખે છે બેંકવાળા બધા જ પૈસા, રોકડા જે કાંઈ આપો એ, પછી એટીએમમાં ઉપાડવા જાય ને ત્યારે પૈસા તો પાછા આવે છે પણ નોટના નંબર ફરી ગયા હોય છે. વિચારજો, સારા કામ કરીએ, કોઈકનું ભલું કરીએ, કોઈકના ચહેરા ઉપર સ્માઇલ આપીએ, કોઈકને મોજ કરાવીએ, પછી આપણે એવી અપેક્ષા રાખીએ કે હવે એ મારા માટે કંઈક કરશે, હવે એને કંઈક મોજ આવશે ત્યારે મને યાદ કરશે, મારું નામ લેશે, મને વ્હાલ કરશે, મને પાછું આપશે. તો એમ નથી થવાનું, જગતના કર્મના ચોપડા એવી રીતે નથી લખાયેલા. પણ તમારું કર્મ જે ચોપડે, જે અંતર આમ જે આપણે અંદર જે આત્મ રામ બેઠો છે એના ચોપડે નોંધાઈ ગયું તો એ નોટ પાછી આવશે, એટીએમમાંથી કડકડતી થઈને આવશે, વ્યાજ સહિત આવશે, પણ સિરિયલ નંબર ફરી ગયા હશે ને એટલે તમને એમ લાગે છે કે વા ડિપોઝિટ કરાવી હતી ને એ નોટ નથી આવી. તમે કોકને બેઠા કર્યા, તમે પડી જશો ત્યારે તમને કોક બેઠું કરશે. હવે તમે ત્યાં દરવાજામાં આશા રાખીને બેઠા હતા કે મેં આને બેઠો કર્યો તો એ દોડીને આવીને મને બેઠો કરે, એ નહીં બેઠો કરે. પણ જે આશા નહોતી રાખી હોય, અજાણ્યો જણ તમને ટેકો કરવા આવ્યો ને, એ તમારી સિરિયલ નંબર બદલીને નોટ પાછી આવી ગઈ સત્કર્મની.
આપણે શું કામ એટલું બધું મૂંઝાઈ જવું કે ના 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 આ દુનિયામાં આમ થઈ ગયું તેમ થઈ ગયું. મેં આ વાત જ તમારા સુખ મેં તો એક રાખ્યું છે એવું મારા જીવનમાં, હું આ હૃદય નીચો બી નથી બોલું છું અત્યારે જે બોલું છું, જેમાં મિસફિટની વાત કરું છું એમ જ કે મારા જીવનમાં એક રાખ્યું છે કે કોઈ પણ પ્રકારનો આનંદ છે ને બરફના ગોલા જેવો છે. પ્રશંસાનો આનંદ હોય, સૌંદર્યનો આનંદ હોય, પ્રેમનો આનંદ હોય, જીવનના તમામ આનંદો ક્ષણજીવી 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 કરીને બધાએ ભજગોવિંદ મૂઢ મતે કરી રાખ્યું, પણ ખુદ ગોવિંદ બધા આનંદમાંથી પસાર થતા ગયા. તો આપણે આ લીલારાસ ને માણવાનો છે, પણ આનંદ બરફના ગોલા જેવો છે. ગોલો હાથમાં આવે ને એમાં કોઈ પૌષ્ટિકતા હોય નહીં, એને કારણે કાંઈ પેટ ભરાય નહીં, એમાં કોઈ કેલેરી હોય નહીં, ખાલી રંગબેરંગી પાણી મોજવાળી મીઠાશ હોય. પણ એને ત્યારે ને ત્યારે ચૂસી લેવાનો, ખિસ્સામાં નાખીને ઘરે નહીં લઈ જવાનો, નહીતર પેન્ટે બગડે અને ગોલો હાથમાં આવે નહીં. ત્યાં ત્યાં ચૂસી લેવાનો, બસ એ ઘડીએ ચૂસી લીધું, માણી લીધો, વાત પૂરી થઈ ગઈ, ખતમ. કેટલું બધું છે આ જીવનની અંદર માણવા માટે, જોવા માટે, જાણવા માટે. આ અવતારો એટલે જ પેદા થતા હશે. આપણે એમ માનીએ છીએ કે આપણા કલ્યાણ માટે પેદા થયા, એ તો આપણો સ્વાર્થ છે. એને એમ થતું હશે કે હજી થોડાક ફેરા ધરતીના પાછા બારી લઉં એટલે પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો. અને હજી એને એમ થતું હશે કે હજી થોડાક હજી વધારે માણસની આંખમાં નાખે, આંખ નાખીને જોઈ લઉં. હા, આ સિમ્પલ વાત ઘણી વાર લોકોને ન સમજાય, કંઈ વાંધો નહીં, ન સમજાય. આપણે આપણા આનંદ પબ્લિક માટે ડિપોઝિટ રાખવા જ નહીં. હું આટલું શીખ્યો મારી યાત્રામાંથી. ખબર છે બાપુ સાક્ષી છે, રીટાબેન સાક્ષી છે, અંકિત સાક્ષી છે, ભદ્રાયુભાઈ સાક્ષી છે, એને મને બચપણથી આમ જુઓ તો જોયો છે, કોલેજ ટાઈમથી જોયો છે, અહીં બેઠેલા ઘણા મિત્રો સાક્ષી છે. હું જ ભાગું કોઈક સરસ મજાના મ્યુઝિયમમાં એકલો એકલો આંટા મારતો હોઉં, ઉપરા ઉપરી બે ત્રણ ફિલ્મો જોઈ નાખું, જ્યાં જાઉં ત્યાં કંઈક નવા સ્વાદ માણવાના હોય તો યા લાઈનમાં ઊભો રહીને એ ખાઈ લઉં ને એના ફોટા ફોટા પાડીને આપણે કંઈક મૂકીએ, જે રાજી થાય, પ્રેમ કરે. જીવનમાં ત્રણ જ પ્રકારના માણસો તમને મળવાના, જે કૃષ્ણને મળ્યા એ ત્રણ તમને મળવાના. કાં તો તમને ગોપી ભાવે પ્રેમ કરનારા મળશે, એ તમને જજમેન્ટ આપશે જ નહીં, વિવેચક નથી, એ વાલાઓ છે. તમને ગોપી ભાવે પ્રેમ કરશે, તમે બાંસુરી વગાડશો તો તમારી આસપાસ રાસ રચીને રાચશે. એને પ્રેમ આપવાનો, એને બાંસુરી આપવાની, એને સંગીત આપવાનું, એને વાલ આપવાનું, એને મીઠાશ આપવાની. બીજા અર્જુન ભાવે મળશે, કંઈક શીખવાની તમન્ના માટે, કંઈક અમને કંઈક બતાવો ને કે આ કેમ લખાય, અમને કહો ને કે આ કેમ જવાય, અમને કહો ને કે આ કેમ ખવાય. અર્જુન ભાવે જે તમારી પાસે આવે, શિષ્ય ભાવે જે આવે, શીખવાની વૃત્તિ લઈને આવે, એને જ્ઞાન આપવાનું. ગોપી ભાવે આવે એને પ્રેમ આપવાનો, અર્જુન ભાવે આવે એને જ્ઞાન આપવાનું. અને થોડાક જ હોય, કૃષ્ણમય જાજા નહોતા, પણ થોડાક શિશુપાલ ભાવે મળવા આવશે, એને 100 વખત ચેતવણી આપવાની આપણે એના જેવા નથી માટે, અને પછી એકાદ વખત ચક્ર ફેરવી દેવાનું. ત્યાં દંડ જ હોય. અને સૌથી મોટો દંડ શું આવો, ઇગ્નોરાઈ નમોમાંથી હું શીખ્યો, સાયલન્સ ઇઝ અ લાઉડેસ્ટ વર્ડ યુ કેન સ્પીક. મૌનથી વધારે ભયાનક અવાજ કરતો કોઈ શબ્દ જ નથી, ઉપેક્ષાથી મોટો કોઈ જવાબ જ નથી આ જગતમાં. આપણા આનંદ આપણે એમ લાયખા હોય કે ફલાણી બુક આટલી વેચાણી, આટલા પ્રવચનો થયા, આ બધા મિત્રો બેઠા, આયોજક જે કાર્યક્રમ સંચાલક અને આયોજન કહેવાય એનો સમ્રાટ કહેવાય એવો સમર્થ માણસ અહીં બેઠો. કોઈ દિવસ કહ્યું, હું તો ટોકરીઓ બાવો છું, હું તો કહેવ જ છું, ટોકરિયા બાવા હું નાનો હતો ને ત્યારે આવતા, મારા મમ્મી મને મોકલતા રોટલી લઈને ને એવું લઈને, એ કાંઈ બોલે નહીં, એ કંઈ કંઈ લાંબી બધા આશીર્વાદ આપે નહીં, એ ખાલી એક એક પગ હલાવે અને ટોકરા ધુજાવે એના, એક ખપ્પર લઈને ઊભા હોય, બરાબર. તમને મોજ પડી, ત્રણેક વખત આવી રીતે અવાજ કરે, તમને મોજ પડે ને તમે બહાર નીકળીને કંઈક આપો તો જો દે ઉસ્કા ભી ભલા, ઓર જો ન દે ઉસ્કા ભી ભલા, થોડીક વાર વગાડીને જતા રહે. એમ આપણે ટોકરિયા બાવા છીએ. આજની જગતમાં અત્યાર સુધીની યાત્રામાં નથી કોઈ દિવસ કોઈને ફોન કરીને એમ કીધું કે આ પ્રવચન ગોઠવજો, નથી કોઈ દિવસ કોઈને એમ કીધું કે આ યાત્રા ગોઠવજો, નથી કોઈ દિવસ કોઈને એમ કીધું કે આ એવોર્ડ કે આ વાત ગોઠવજો. આવે ફોન, અંકિતનો ફોન આવે મધરાતે, કાલે આવવાના છો એ અમદાવાદ, તો એક એવોર્ડ આપવાનો છે. આ બેઠોને હું સાક્ષીમ કહું છું, લોકોને એમ લાગે કે આ ભાઈ તો અગાઉથી ફોન કરીને કંઈક પ્લાનિંગ કર્યું હશે. એમ કહું, હું તો આનંદ જવાનો છું, ત્યાંથી પાછો આવું જ થાય મને કે પાછા આવજો. સાહેબ બહુ સીધી સાધી વાત છે કે તમે ટોકરિયા બાવાની જેમ તમારી પાસે જે ભગવાને આપ્યું છે ને એના ટોકરા વગાડો, એટલું જ કર્તવ્ય તમે કરી શકો એમ છો. જેને આપવી હશે એ ભિક્ષા આપશે, જેને સાંભળવા હશે એ ટકોરા સાંભળશે, જે બહુ નજીક આવે તેના કપાળે થોડીક ભભૂત ચોળી અને તમે પાછા નવા ઘરે ભિક્ષા લેવા માટે આગળ વધતા જાઓ. આટલું જ કરી શકીએ એમ છીએ આપણે, આનાથી વધારે કંઈ આપણાથી થાય એમ નથી. પણ જે પેલા બિસ્ફિટ જેવો શબ્દ છે, એવો જ એક શબ્દ છે ફ્રીડમ. મને બંધાવવું નથી ગમતું. બધા એમ કે તમે આવા રંગબેરંગી આ જાત જાતના બાઘડા ટી શર્ટ, મેં તો ઘણાનું કહું છું, તમારે મને ગોતવો હોય ભીડમાં
તો સહેલું પડે ને, કોઈક વાર આપણે બરફના તોફાન બફાનમાં હલવાઈ જાય તો આર્મી બાર્મી વાળાને ઝાઝી મહેનત નહીં, કે એમાં તડક ભડક જે રંગ દેખાય ને નીચે એમ એને ઉચકી લેજો. પણ આ શું છે? તો છે જ કે ભાઈ આપણે બધું નવું નવું ગમે, રંગો ગમે, મોરપીછનો વારસદાર હિન્દુસ્તાનની શાક માર્કેટમાં સાહેબ તમે પગ મૂકો ને તોય તમને એમ લાગે કે તરણેતરના મેળામાં આવી ગયા, એટલા રંગો તમને શાક બજારમાં દેખાય. દુનિયામાં તો લગ્નમાં આ મને આમ રીતાબેનું કામ ગમે, એ રંગીન છે. આમ ભલે રંગો એમ આમ આમ પછી સાદગીમાં રહે, પણ એ આખો પરિવાર રંગીન છે, ખાલી એક રંગીન નથી, એની આસપાસ જેટલા આવી પાણસ મળીને જેમ રંગવાળા થતા જાય છે. પહેલાંમાં સોનાવાળા થતા હતા, આમાં રંગ તરબોળ થતા જાય છે. તો મને આવા આવા માણસો ગમે, મને અહીંયા ઝૂકવું ગમે. સાહેબ મારું મસ્તક છે એ ઝૂકે, હું વિવેકથી ઝૂકું છું જેટલા જગતમાં આવે, પણ મારું હૃદય છે ને એ કંઈ જ્યાં ત્યાં ઝૂકતું નથી, તો ત્યાં જ ઝૂકે જ્યાં મને એમ લાગે કાંઈ પડઘો પડે છે, આય મને એમ લાગે છે કાંઈ મને મોજ આવે છે. ફ્રીડમ મને અંત વાલી છે, એટલે હું નોકરીમાં છોકરીમાં ક્યાંય બહુ બંધાણો નહીં. અને આ આપણા બળવાખોરી જ છે કે જગત તમને એમ કહે કે આવા કપડાં પહેરવા, થ્રી પીસ સૂટ પહેરીને જવું, આમ કરવું આમ કરવું, ક્યારેક પહેરવું, વિવેક રાખો. કોઈને શોક સભામાં ન ઠેકડા મારવા જવા, ત્યાં પાર્ટી અભી બાકી હે વાગી તો ન લલકારવા, એ વિવેક છે. પણ બાકી દુનિયાને કેવું કે આ જ છે, જેવો છું એવો આ છું, એવા રે અમે એવા રે, વળી તમે કહો છો તેવા રે. આનાથી વધારે રાત હૃદયની ચોવીને બીજી કોણ કરે જગતમાં? અને એટલે છેલ્લા તબક્કાની વાત. હવે વ્યથા તો છે, લોનલી ક્રાઉડ, મેં હમણાં એક મારા લેખમાં શબ્દ લખેલો, બધા આમ જુઓ તો ભેગા થતા જાય છે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, મોબાઈલમાં, ફેસબુકમાં, હું તો સક્રિય છું, બધે જોયા કરું છું. આમ તમે એમાં પસાર થાવ ને બાપુ, તમે તો નથી થતા એટલે તમે સુખી છો, એટલે જ તમે આટલું બધું ખેંચી શકો છો. અમે બધા બોલતા હોય ને તમે હજી આખું સવાર બોલો ને પાછી રાત પાડો અમારી સાથે, પણ પસાર થાવ તમને એમ લાગે દુનિયામાં કંઈ દુઃખ જ નથી, કોઈ ત્રાસવાદ નથી, કોઈ યુદ્ધ નથી, કોઈ હિંસા નથી, કોઈ માથાકૂટ નથી, કોઈ ગુનાખોરી નથી, કોઈ આઈપીસીની કલમો નથી, બધા મોજમાં જ છે, હારા હારા ફોટા જ પડાવે છે, બધા સ્માઇલ જ કરે છે, કોઈ ઉલ્લ્યું કરાવતું ફોટો નથી મૂકતું, કોઈ ઊંઘમાંથી ઉઠીને વિખરાયેલા વાળવાળા ફોટા નથી મૂકતું, બધા હારા હારા બેકગ્રાઉન્ડ, કોઈ આવા તલગાજડાના મકાનના છાપરા સાથે ફોટા નથી મૂકતું, પાર્કી ગાડી પાસે ઉભા ઉભા ફોટા પડાવે સેલ્ફી લઈને, આ આપણી છે એમ માનીને જ દુનિયાને બતાવી દેવી. બધા મોજમાં જ છે સાહેબ, પણ બધા મોજમાં છે નથી, એમનું એક ક્ષણ મોજની હતી ને એને પકડવા માટે જાવા નાખે છે. કઈ એક વખત બરફના પહાડ પાસે ફોટો પડાવ્યો ને, એ હું 50 દિવસ લગી રાખું છું, એટલે હું એક ક્ષણને પકડી રાખવાની પ્રયત્ન કરું છું 50 દિવસ લગી, કારણ કે મને એમ લાગે છે કે બીજી ક્ષણ નહીં આવે, આ ક્ષણ પકડી રાખશું તો સારું. પણ જો તમે બહાર નીકળો, જો તમે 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 યાત્રા કરતા શીખો, એટલે મેં કીધું કે હું પિક્ચર જોવા જાઉં એકલો, મને એવું લાગતું જ નથી કે આપણે એકલા છીએ, મને તો એમ જ લાગે છે કે કોઈક મારી ભેગું ભેગું છે, જે મને વ્હાલ કરે છે, મારો હાથ પકડે છે, હું કંઈક ફસાઈ જાઉં કે અટકી જાઉં, મારું બાવડું પકડીને મને ખેંચે છે, ક્યાંક મને તારી દે છે. મુજે મેરી મસ્તી કહાં લેકે આઈ, જહાં મેરે અપને સિવા કુછ નહીં. આ જ લાગે છે જ્યાં જાઉં ત્યાં, કે કંઈક છે, કોક તો મળી રહેશે, અને જેથી કોઈ નહીં મળી દે તેથી તો ત્યાં જ પહોંચવાનું છે ને જે એ બેઠો જ છે, તો પછી શું કામ મૂંઝવાનું, પછી શું કામ દુઃખી થવાનું. પણ આને એન્ટીડોટ હું તમને કહું, આ કથા તો છે લોનલી ક્રાઉડવાળી, બધા ટોળે વળ્યા છે, બધા એકબીજા સાથે કનેક્ટેડ છે, છતાં બધા એકલા છે. પહેલાં પિક્ચર જોવા જતા તો 15 જણાને મોઢા દેખાતા, હવે તો એ નેટફ્લિક્સમાં જોવા માંડ્યા. પહેલાં બેંકે જતા તો માણસ દેખાતો, તોબરો ચડાવીને બેઠો હોય તો માણસ તો દેખાતો, ભલે નહીં આમ ટોકન આપવા પહેલાં આપણને એમ લાગે કે આ ચા નથી પીધી એણે આજે હવારની, હવે એમાંય મશીન આવી ગયા, બોર્ડિંગ પાસે સીધા કાઢવા માંડ્યા, ઓલી રૂપાળી છોકરીઓ દેખાતી આપણને, હવે એને મશીન આવી ગયા કે ત્યાં બોર્ડિંગ પાસે સ્કેન કરીને સીધા ભાગો. હવે આ રૂપ દાખલા તરીકે આવી વાત કરો, જામની શી જરૂર છે રૂસવા, મયકશી મારી સાવ સીધી છે, રૂપ તરફ નજર કરી લઉં છું, એ પીવાની એક વિધિ છે, આ કહેનારા શાયરોનો વારસદાર છું. એસ્થેટિક સેન્સ પણ હોવી જોઈએ. મને એવું કાયમ લાગે કે આ મોરારી બાપુ કેમ ગમે, સત્ય પ્રેમ કરુણા છે ને, એમ ત્રણ બાબત એની અંદર પડેલી છે, એમાં એથિક્સ પડેલા છે, મૂલ્યો પડેલા છે, મૂળિયા તો એના મૂલ્યોના છે, એથિક્સના છે, એમાં એસ્થેટિક્સ પડેલું છે, સૌંદર્યની અને કળાની પીપાસુ એક દ્રષ્ટિ પડેલી છે. ચીનની એક કહેવત છે કે તમને 2 સોનાના સિક્કા મળે ને તો 1 સોનાનો સિક્કો ખર્ચીને બ્રેડ ખરીદજો, માની રોજી રોટી, રોજે રોજ તમારે જે જીવનમાં કરવાનું છે એ બધું, રોજિંદા કાર્યો, તમારે હરવા ફરવાનું હોય, સુવિધાઓ જોઈએ, પૈસા જોઈએ, બજેટ જોઈએ, બીજા સિક્કામાંથી એક ગુલાબ ખરીદજો, થોડીક સુગંધ જોઈએ, થોડીક કુમાશ જોઈએ, થોડીક લાલાશ જોઈએ,
થોડુંક વાલ જોઈએ, થોડુંક રંગ જોઈએ, થોડોક રસ જોઈએ, થોડુંક રૂપ જોઈએ, થોડીક કળા જોઈએ, થોડું સૌંદર્ય જોઈએ, થોડીક એસ્થેટિક્સ પણ લેજો. આ એથિક્સ અને એસ્થેટિક્સ છે એમની અંદર, અને એની સાથે એક્સપેરિમેન્ટ્સ છે. ક્ષણે ક્ષણે નવ્યમ નવ્યમ, ક્ષણે ક્ષણે નવ્યમ નવ્યમ. આ તો કરી લીધું, હવે નવું, આ તો કરી લીધું. એમનું દિલ ધડકે છે. આ આપણે બધા સંસારમાં બેઠા છીએ અત્યારે, તમે હું આપણે બધા એટલે બેઠા છીએ કે મેં કીધું એમ, બોલા મિસફિટ જેની કથા મેં તમને કીધી, એવા દરેક મિસફિટને ખૂણે ખાંચરેથી ગણિકા જેવા મિસફિટને ગોતીને જે ગુણવાન કરી દે. જગતમાં જ્યાં મિસફિટ છે, બાપુ પ્રયત્ન એ કરે છે કે આ જગતના ચોકઠામાં બીજા કોઈ નહીં તો હું એને ક્યાંક પરોવી દઉં, હું એને ક્યાંક જોડી દઉં. અને આના માટે એક જ નુસખો છે, એક જ એન્ટીડોટ છે, એક જ ઉપચાર છે, અને એ છે ચાઇલ્ડ લાઇક ઇનોસન્સ. એક આંખમાં સેન્સ ઓફ વન્ડર રાખો, અને એક આંખમાં સેન્સ ઓફ હ્યુમર રાખો, એક આંખમાં આનંદ રાખો, અને એક આંખમાં અચરજ રાખો. સાહેબ, જિંદગીમાં કોઈ દિવસ કંટાળો નહીં આવે. જ્યાં જાઓ તમને બાળકને કેમ, બાળકને બોર નથી થતું? એ રમતા હોય છે નાના નાના બાળકો. આ રુદ્રી તો નાની હતી ત્યારે એને મેં રમતા જોઈ છે. તો બાળકો બોર કેમ નથી થતા? કારણ કે બાળકો છે ને એ જલ્દી કંટાળી એટલે નથી જતા કે એનામાં અચરજ પડેલું છે, વિસ્મય. જે દેખાડો એમાં રંગ જોવે, ફોટો ફુગા બતાવો, બહાર નીકળો તો રડતા બંધ થઈ જાય, પેટમાં દુખતું હોય તો. આ વિસ્મય આંજીને બહાર નીકળો, આનંદ અને અચરજની આંખે બહાર નીકળો, અને શ્વાસમાં સાહસ રાખો, છાતીમાં સાહસ રાખો, પડકારા રાખો. કમ વોટ મે, જે હશે અમે અમારી યાત્રા ચાલી રાખશું. અને સાહેબ, અવર હેપીનેસ ઇઝ બિગેસ્ટ રિવેન્જ ટુ ધ સોસાયટી. આપણે મોજમાં હોઈએ ને એ જ જગત સામેનું સૌથી મોટું વેર છે. બીજા શું વેર લેવાના હોય? આપણે આપણી વ્યાખ્યાથી જીવા, આપણે આપણી શાંતિથી જીવા, આપણી આપણી અલગારી મસ્તીમાં જીવા. આપણને ગમતું તું કેટલા પુસ્તકો છે, કોઈની કંપનીની જરૂર નથી. કેટલી ફિલ્મો છે, કોઈની કંપનીની જરૂર નથી. કેટલું સંગીત છે, કોઈની કંપનીની જરૂર નથી. કેટલા આવા મહાપુરુષો છે, કોઈની કંપનીની જરૂર નથી. સાહેબ, બહાર બધે ગોતવા જવાની જરૂર જ નથી. તમારી અંદર ઉતરતા જાઓ, તમારી અંદર ઉતરતા જાઓ, તમારી ભીતર ઉતરતા જાઓ. તમને કાયમ હૃદય છે ને તમારું ધબકતું જ મળશે ત્યાં. ત્યાં દુઃખી હૃદય નહીં મળે. આ જીવવાનું છે આપણે, આ હાથમાં રાખવાનું છે. આ વસંતમાં આપણે બધા ભેગા થયા, પુષ્પ ધનવાના પાંચ બાણની મોસમ. સાહેબ, કામદેવને અદૃશ્ય બનાવીને શિવે વરદાન આપી દીધું. આમ જુઓ તો પાંચ બાણ, ફાઇવ સેન્સીસ. તમને નાક આપ્યું, એમાંથી સરસ સરસ સુગંધો લ્યો આ જગતની અંદર. તમને કાન આપ્યા, એમાંથી સરસ સરસ સંગીતને, સરસ સરસ ગુંજનને, સરસ સરસ કંઠ સાંભળો. તમને આંગળીના ટેરવા આપ્યા, એમાંથી સરસ કોઈ ત્વચાને ન સ્પર્શો. એમાં તો પાછા આઈપીસીના કલમ આવે એટલે પરાણે ન સ્પર્શવી, એ ધ્યાન રાખવું. એમાંય નરસિંહ મહેતા આગળ કહી ગયા છે, પરસ્ત્રી જેને માત્ર, એટલે પોતાની સ્ત્રી લાગે તો સ્પર્શવા જવું. અને હું પુરુષ તરીકે સ્ત્રીની વાત કરું, સ્ત્રી એમાં પરપુરુષ ગણી લેવા. પણ નારંગીની છાલને ક્યારેક પ્રેમથી સ્પર્શો તો ખરા, ખાતા પહેલા મોસંબીની છાલને સ્પર્શો તો ખરા. ખબર તો પડવી જોઈએ ને કે આ કાથીનો ખાટલો છે, એના પાટીનો ખાટલો છે. તમારા ટેરવાને એટલા તો રાખો સ્પર્શમાં જીવંત. આંખમાંથી જુઓ કેટલા રંગો, કેટલું રૂપાળું વિશ્વ આ જગતની અંદર છે. આપણે બધા પસાર થઈ જશું, આ વિશ્વ પસાર નથી થવાનું. એમ એફ હુસેને એકવાર એમ કહેલું કે દુનિયાની આખીની સામે ભારત એટલા માટે ટટ્ટાર ગર્વથી ઊભું રહેવું છે કે એક આંબલીનું ઝાડ જુઓ ને તો તમને સિતારાઓ જેટલા અગણિત તમને ચિત્રો એની અંદર દેખાય. આંબલીના ઝાડના પાંદડામાં આ દેશે સિંદૂર લગાડી દીધું ને, એક પાણાની અંદર એક પથ્થર હતો એને એક સિંદૂર લગાડી દીધું ને, એ સિંદૂરની અંદરથી ભગવાન પેદા થઈ ગયા. આ સિમ્બોલિઝમ આપણે ક્યાં દુનિયા પાસે શીખવાનું છે? 5000 વર્ષની સાંજ આપણી પાસે છે સાહેબ, આપણે પ્રેમ કરવાના પ્રોગ્રામ ગોતવાની જરૂર નથી. અને એટલે એક વાર્તાથી હું મારી વાતનું સમાપન કરું. પૌલો કોહેલો નામના બ્રાઝિલિયન લેખકની એક મને બહુ ગમતી, બહુ ટચુકડી વાર્તા છે, અને હાર્ટની વાર્તા છે, એટલે મને એમ થયું કે આજે આ વાત કહેતા કહેતા હું તમારી સામે મૂકું. બહુ ગભરાવાનું નથી, બહુ મૂંઝાવાનું નથી. દુઃખ છે કે આપણને જેવા જોઈએ એવા સંગાથીઓ, હોંકારા ભણવાવાળાઓ, વાત કહેવાવાળાઓ, વહી ઉઠાલવાવાળાઓ નથી મળતા. પણ જે મળે છે એમાંથી આપણે પસાર થઈ જઈએ છીએ, એટલે આપણને બહુ દેખાતા નથી. ત્યાં આપણે બહુ રોકાતા નથી, કારણ કે આપણે પાછું જ્યાં છાલવવું છે ત્યાં જોઈએ છે. એમ કે તમે આવો, તમે કહો હું કટોરો લઈ ડૂબો છું, તો કે ના, મારું હૃદય તમને નથી દેવું, મારે વાં દેવું છે. બાઝી ચાહે અથવાલે દુનિયા મેરે આગે, હોતા હૈ શબો રોઝ તમાશા મેરે આગે. જીવવું હોય તો આમ જીવવું, ગરઝા ગાલિબ કહી ગયા છે. આ દુનિયા નાના બાળકોને રમવાનું આમ મેદાન છે. આ જો છોકરાઓ નથી રમતા, પેલા કે પકડી લીધો, હવે કે છોડી દેશું. બાઝી ચાહે અથફાલે દુનિયા મેરે આગે, કાલે શું નિવેદન હતું, આજે શું નિવેદન આવ્યું. નાના નાના છોકરાઓ છે ને એમ રાખે છે. હોતા હૈ શબો રોઝ તમાશા મેરે આગે. આપણે હસવું, મુસ્કુરાવું, જરાક પ્રેમ કરવો, નાગળ વધવું. આપણે આપણી યાત્રા ચાલુ રાખવી, આપણે આપણી મોજને મસ્તી ચાલુ રાખવી. અને એટલે આ આ અઘરું છે. મેં કીધું એમ મરીશ સાહેબ, મરીશ સાહેબને બહુ યાદ કર્યા અંકિતે પણ પ્રેમથી. મરીશ સાહેબ એવું કહેતા જ
કે આ આ દુનિયાના લોકો આ દુનિયાની વાત એની રીત આપણને બહુ ફાવે નહીં, જીવો તો કરે દાટવાની વાત અને મરો તો દફન કરવા આવે નહીં, આપણને આ બહુ ફાવે નહીં. પણ એટલે પેલી પૌલો કોયલોની વાર્તા છે કે જુવાન તેજસ્વી યુવાન એક પરફેક્ટ હાર્ટ લઈને, એક ઉત્તમ પ્રકારનું હૃદય લઈને, એક તેજસ્વી ઝગમગતું સરસ મજાનું તંદુરસ્ત હૃદય લઈને ચોકની વચ્ચે અત્યારે જેમ તમે બધા જેવો છો એવી સભાની અંદર બેઠો હતો ને આમ આમાં હાથમાં લઈને કીધું આમ પોતાનું હૃદય કાઢીને વાર્તા, એટલે તો વાર્તા છે ને જેમાં આપણે ન થયેલું એવું કંઈક થાય એ વાર્તા. આમ તો હૃદય બહાર ન નીકળે પણ આમ એણે કાઢ્યું હૃદય બહાર, બતાવ્યું કે આ મારું હૃદય, આવું પરફેક્ટ હાર્ટ તમને મળે નહીં. એક બુઢો માણસ, એક વૃદ્ધ, એક જેની કરતલીઓની અંદર ઇતિહાસ રચાયેલો છે એવો એક માણસ ઊભો થયો ને એણે પોતાનું એક દિલ સાવ આમ જુઓ તો ગઠ્ઠાવાળું ને ચોંટેલા અંદર આમ આમ અંદર ભીંગડા ઉપસી ગયા હોય એવું ને અંદર કાપા પડ્યા હોય ને ગાબા ગોબા પડ્યા હોય એવું એક દિલ કાઢ્યું ને એણે એમ કીધું કે તારા હૃદય કરતાં મારું હૃદય વધારે મૂલ્યવાન છે. પેલો કે આવું મારું પરફેક્ટ તંદુરસ્ત હેલ્ધી હાર્ટ અને આ તમારું દિલ તો જુઓ, આ તો ઘંટી ગોબાળું દિલ છે, આ શીડીના ચાઠાવાળું આવું કોણ લે. એટલે પહેલા વૃદ્ધે કહ્યું કે આમાં જેટલા કાપા છે ને જેટલા ગાબડા છે ને એ મારું દિલ મેં જ્યારે જ્યારે કોકને આપ્યું ને, કોઈ મિત્રને, કોઈ સ્વજનને, કોઈ પ્રેમ કરનાર કોઈ પ્રેયસી કે કોઈ પ્રેમીજનને, પ્રિયજનને, કોઈ કોઈ લાગણીથી કોઈ પાડોશીને, કોઈ બાળકને જ્યારે જ્યારે મેં આપ્યું ને ત્યારે મેં આમાંથી થોડુંક કાપી કાપીને આપ્યું છે. દરેક વખતે જેને આપ્યું એણે પાછું નથી આપ્યું, કોક લઈને જતા રહ્યા, કોઈક થૂકી નાખ્યું, કોકે ફેંકી દીધું, કોકે એ દી નીચે કચડી નાખ્યું, એટલે એટલા ખાલી રહી ગયા ગોબા. પણ મને એવાય મળ્યા કે જેણે પોતાના દિલમાંથી નાના નાના ટુકડા કાપીને મને આપીને કે ભાઈ તમે આ ફિટ થાય તો જુઓ તો હું તમને આપું, ચાલો એણે તો ન આપ્યું પણ હું તમને આપું. અને એ ફિટ તો નહોતા થતા પેલી જગ્યામાં, એટલે મેં જ્યાં બાજુમાં જગ્યા હતી ત્યાં ચોંટાડ્યા છે, એટલે એમ લાગે છે કે આ ભીંગડા છે, પહેલાં એટલે લાગે છે કે ગોબા છે. પણ મારું હૃદય આ પરફેક્ટ એટલે છે કે તમે તો દોસ્ત દિલ લઈને આવ્યા ને દિલ લઈને કોરા ઠાકોર જતા રહેશો આખી દુનિયામાં દિમાગની ગણતરીઓ કરીને, અમે તો થાય એટલા પ્રયત્ન તો કર્યા કોકને દિલ દેવાના, આટલા કાપા તો કાપા, પ્રયત્ન તો ગાવબા તો ગોબા કર્યા તો ખરા, અને ભીંગડા તો ભીંગડા, કેટલાક લોકો મળ્યા તો ખરા કે જેણે અમને એની તરફથી થાય એટલો પ્રેમ પાછો આપ્યો. તો સાહેબ આવું દિલ જો આપણી પાસે હોય અને આવા બાપુ જો આપણી વચ્ચે બેઠા હોય તો દિલ નીચોવીને કહેવાનું એટલું જ કે આ ક્ષણ આ મોજ આ મસ્તી સનાતન આપણી અંદર આપણી ભીતર ચાલતી રહો અને વહેતી રહો. જય શ્રી રામ. ખૂબ ખૂબ આભાર જય. એના કપડાં ન જોવા, એ કપડાંથી આપણને કંઈક જુદું બતાડે છે પણ હૃદય એનું સાવ જુદું છે. કપડાં પર એ બિહામણા બધા ચિત્ર વિચિત્ર એ બધું પહેર્યા રાખે છે પણ એ માણસ ચિત્ર વિચિત્ર નથી, એ માણસ એકદમ પ્રેમાળ, ચોખ્ખો, ચોખ્ખો એટલે સાવ ચોખ્ખો અને નિખાલસ માણસ છે. અને એટલે જ એ દ્રશ્ય બીજું બતાડે છે આપણને પણ ભીતરનો માયલો એનો કાંઈક જુદો છે. એવો અમારો જય. ખૂબ ખૂબ અમારા તરફથી તને વાલ, પ્રેમ અને ખૂબ લાગણીઓ. બસ આમ જ હસતો રહે અને આમ જ જલસા અવતાર જે મળ્યો છે તને, અને એ તું જલસા અવતાર પોતે બી કર અને અમને બધાને પણ જલસા અવતાર કરાવ. બરાબર. એકવાર ખૂબ જોરદાર તાળીઓ ભદ્રાયુભાઈ જય વસાવડા અને રીટાબેન માટે હોવી જોઈએ. હું પૂજ્ય બાપુને વિનંતી કરીશ કે મંચ ઉપર આવે, આપણે બધાનું સન્માન કરીશું. સાથે કેદાર ત્રિવેદી, રુદ્રી ભટ્ટ, રાકેશભાઈને વિનંતી કે મંચ ઉપર આવે. આપણે સૌ પ્રથમ હેમાંગ દવે અને ઓજસ રાવલને વિનંતી કરીશું કે તેઓ મંચ ઉપર આવે. સૌથી પહેલાં આપણે એમને સન્માનીશું. જમાવટ
અને ભાઈ અત્યારે લેડી સ્પેશિયલ કરીને એક શો ચાલે છે સોની ટીવી ઉપર, જે લોકો ટાટા સ્કાય વાપરે છે એ 128 નંબર ઉપર રાત્રે 9:30 વાગે એ લેડી સ્પેશિયલ શો ચાલે છે. એમાં ડૉક્ટર અમર દેસાઈનો જે પાત્ર ભજવે છે એ ઓજસ રાવલ. શિવલ ત્રિવેદીને વિનંતી કે મંચ ઉપર આવે. ભદ્રાયુ વચરાજાનીને આપણે સન્માનીશું. જય વસાવડાને આપણે સન્માનીશું. કાર્યક્રમ અહીંયા પૂરો કરેલો જાહેર કરીએ છીએ. આપ સૌ